હેલો, માય સેલ્ફ નિખિલ પીઠડિયા. હું તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. ધોરણ 10 વિજ્ઞાનમાં આપણે લાસ્ટ આપણું પર્યાવરણ ચેપ્ટર પૂરું કર્યા બાદ હવે આપણે નવું ચેપ્ટર એટલે કે જૈવિક ક્રિયાઓ જે ચેપ્ટર નંબર 6 છે તેના વિશે આજે વિગતે ચર્ચા કરીશું, વિગતે અભ્યાસ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, જૈવિક ક્રિયાઓ તમને બોર્ડ ઉપર દેખાતું હશે કે બે વર્ડ લખેલા છે, સજીવ અને નિર્જીવ. જૈવિક ક્રિયાઓ કે જેટલી પણ ક્રિયાઓ જેના દ્વારા કરવામાં આવે છે તે દરેક વસ્તુ આપણે શું સમજી શકીએ કે એ સજીવ છે. તથા એવું જરૂરી નથી કે ખાલી સજીવ જ ક્રિયા કરતા હોય અથવા તો કે સજીવ દ્વારા જ ક્રિયા થતી હોય. ઘણા એવા સજીવ પણ હોય છે કે જે ખાલી તે પડ્યા રહે છે છતાં પણ એ પોતે સજીવ તરીકે ગણાય છે. તો જૈવિક ક્રિયાઓ કોના દ્વારા થાય? તો એક તો સજીવ અને નિર્જીવ આપણે બે પાર્ટ સમજીએ. તો કે સજીવની અંદર એવા કે જે હલનચલન કરી શકતા હોય, શ્વાસ લઈ શકતા હોય, અવાજ કરી શકતા હોય, તે દરેક સજીવનો તે દરેક જે ક્રિયાઓ જે કરતા હશે, એ પ્રાણી હોય, મનુષ્ય હોય કે કોઈ પણ વનસ્પતિ હશે, તો તે હલનચલન તો વનસ્પતિ નથી કરતી પણ શ્વસન તો કરે જ છે. તો એ દરેક વસ્તુ શેના દ્વારા આપણે સમજી શકીએ કે તે સજીવ છે. અને આ દરેક ક્રિયાઓ જે આપણે લખી મેં અહીંયા, એ દરેક ક્રિયાઓ એક જૈવિક ક્રિયાઓ તરીકે ઓળખાય છે. તથા નિર્જીવ એટલે શું? તો કે આમાંની કોઈ પણ ક્રિયાઓ જે ન કરતા હોય તે દરેક શું કહેવાશે? નિર્જીવ પદાર્થો કહેવાશે કે નિર્જીવ કહી શકીએ આપણે. તો વનસ્પતિની વાત કરીએ તો વનસ્પતિને આપણે સજીવ કેમ ગણીએ છીએ? પહેલો જ પ્રશ્ન આપણને એમ થાય કે સર આ વનસ્પતિ કેવી રીતે સજીવ ગણી શકાય? તો તમે જાણો છો વિદ્યાર્થી મિત્રો કે વનસ્પતિ છે એ સમયની સાથે વૃદ્ધિ પામતી હોય છે, સમયની સાથે મોટી થતી હોય છે. તથા સમયની સાથે જેમ કે વરસાદ આવે તો વરસાદના લીધે લીલું ઘાસ છવાઈ જતું હોય છે આપણી આજુબાજુ. આ દરેક વસ્તુઓ જે છે તે એ કંઈક ને કંઈક ક્રિયાઓ કરે છે. તથા એક બીજી વસ્તુ કે તે શ્વાસોચ્છ્વાસની ક્રિયાઓ પણ કરે છે. આપણને એમ થાય કે શ્વાસોચ્છ્વાસની ક્રિયા, પણ વિદ્યાર્થી મિત્રો તમે નાના ધોરણમાં હતા ત્યારે ભણતા જ હતા કે શ્વાસોચ્છ્વાસની ક્રિયાઓ એટલે વનસ્પતિ જે છે તે ઓક્સિજન આપે છે અને કાર્બન ડાયોક્સાઇડને પોતે ગ્રહણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પણ જે ઓક્સિજનની જરૂરિયાત છે તે વનસ્પતિ દ્વારા જ પૂરી કરવામાં આવે છે. એટલે તો કહી છે કે વૃક્ષો વાવો. તો વૃક્ષો વાવવાનું મેઇન રીઝન જ આ છે કે ઓક્સિજનની જે માત્રા છે તે દરેક સજીવ માટે, દરેક મનુષ્ય માટે, કહેતા કે પ્રાણીઓ માટે પણ ખૂબ જ અગત્યની છે. એટલા માટે તે શ્વાસોચ્છ્વાસની ક્રિયા કરે છે. હલનચલન વગર સજીવ તરીકે વર્તે છે. તે હલનચલન નથી કરતી પણ શ્વાસોચ્છ્વાસની ક્રિયા. તથા તમે બી એવું જાણતા હશો કે પર્ણને તેનું રસોડું કહેવામાં આવે છે, એટલે કે પોતાનો ખોરાક પણ તે બનાવે છે. તથા પાણીનું ગ્રહણ પણ તે જમીનની અંદરથી કરે છે. તો વનસ્પતિને આપણે સમજી શકીએ કે તે પોતે સજીવ તરીકે વર્તે છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે તેનો તફાવત શું? તો કે સજીવ અને નિર્જીવના તફાવતના આધારે આપણે કઈ રીતે નક્કી કરી શકીએ કે સજીવ છે કે નિર્જીવ છે? તો સજીવો જે હશે અને નિર્જીવ, તો તેના એક લક્ષણો હશે. નિર્જીવ પદાર્થ હશે, માની લો કે હું આ ચોકની વાત કરું તો ચોક મેં હાથમાં પકડ્યો છે, તેનો અર્થ એ નથી કે સજીવ થઈ ગયો. તે તો નિર્જીવ જ છે. તેને મૂકવાથી તે ત્યાં પડ્યો રહેશે. એને ના તો એ શ્વાસ લેશે, ના તો હલનચલન કરશે, કશી જ ક્રિયાઓ કરવાની નથી. તો એ ક્રિયાઓના આધારે આપણે તેને સજીવ તથા નિર્જીવ તરીકે ઓળખીએ. તો તેના લક્ષણો તથા કાર્યો કે વૃદ્ધિ આધારિત હોય. આપણે પણ જેમ નાનાથી મોટા થયા તો દરેક વસ્તુ જે આપણી ક્રિયાઓના આધારે આપણે વૃદ્ધિ થતી ગઈ, આપણી સમયની સાથે આપણે વૃદ્ધિ થતી ગઈ અને આપણે અત્યારે વિકાસ થયો છે. તો આ પ્રમાણે એ સજીવ તરીકે આપણે વર્તીએ છીએ. અને તેના પુરાવા કે મનુષ્યના બી પુરાવા હોય. પુરાવા એટલે કેવી રીતે? તો કે તે શ્વાસ કરી લઈ શકતો હોય, હલનચલન કરી શકતો હોય. તો આ દરેક ક્રિયાઓ છે એના પુરાવા છે કે આવું કરે છે તે એટલા માટે સજીવ છે. તો જૈવિક ક્રિયાઓ જે છે એ દરેક જૈવિક ક્રિયાઓ એ સજીવ અને નિર્જીવ દ્વારા કંઈક ને કંઈક આધારે થતી રહે છે. અને એ ક્રિયાઓના આધારે આપણે પર્યાવરણને પણ મદદ પણ કરીએ છીએ તથા નુકસાન પણ પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ કે સુવિકસિત આયોજનબદ્ધ જે રચના છે આપણા શરીરની હોય કે પછી પર્યાવરણની હોય કે કોઈ પણ વસ્તુની એક રચના હોય, તો સુવિકસિત આયોજનબદ્ધ રચના ધરાવે છે કોણ? તે સજીવ. તો જે સજીવો છે એ સુવિકસિત આયોજનબદ્ધ રચના ધરાવે છે. સુવિકસિત એટલે એવું કે સમયની સાથે તે વૃદ્ધિ પામતા રહે છે. તથા જો આપણે આ શરીરની વાત કરીએ તો શરીર છે, શરીર શેના બનેલું છે? તો અંગોનું. અંગો શેના બનેલા છે? પેશીના. પેશી શેની બનેલી છે? તો કોષની. કોષ શેના બનેલા છે? તો રાસાયણિક દ્રવ્ય, તો જે આપણે શરીરની અંદર જે અમુક દ્રવ્ય જે ઉત્પન્ન થતા હોય ખાવાના આધારે કે અમુક જે જઠરની અંદર પણ જે અમુક એસિડ સ્ત્રવતા હોય, ત્યાં બધા અમુક રાસાયણિક દ્રવ્યો છે કે પોતે વિશિષ્ટ પદાર્થ તરીકે ઓળખાય છે. એ રાસાયણિક દ્રવ્ય એસામાંથી બહાર નીકળે છે? તો કોષીય અંગિકામાંથી બહાર નીકળે છે. અને કોષીય અંગિકા એ રાસાયણિક પદાર્થોનું ઉત્સર્જન કરે છે, ઉત્પન્ન કરે છે. એ રાસાયણિક પદાર્થો શેના છે અલ્ટિમેટલી? તો એ રાસાયણિક પદાર્થો અણુ કે પરમાણુના બનેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જોયું કે અણુ અને પરમાણુમાં થતી ક્રિયાઓ સૂક્ષ્મ સ્તરે એ પ્રતિક્રિયા થાય છે.
તો કેટલી બી ક્રિયાઓ છે એ અણુ અને પરમાણુ, આપણું શરીર પણ અણુ અને પરમાણુના બંધારણના આધારે જ બનેલું છે. તો એ દરેક ક્રિયાઓ જે આપણે કરીએ છીએ એ દરેક ક્રિયાઓ એ આપણા અણુ અને પરમાણુના બંધારણના કારણે આપણું આખું શરીર અહીંયા એની રચના થઈ રહી છે. તથા સમયની સાથે આપણે પર્યાવરણમાં ઘસારો પણ થતો રહે છે. સમય જતાં આપણે ઘણી બધી વસ્તુ પર્યાવરણથી મેળવીએ છીએ તથા એ મેળવેલી વસ્તુને જ આપણે વાપરીને આપણે પર્યાવરણને ક્યારેક નુકસાન કરતા હોઈએ છીએ. તો ધીમે ધીમે જ્યારે સમય જતાં એ પર્યાવરણની અંદર ઘસારો થશે. એ ઘસારો થવાના કારણે તેનું આયોજનબદ્ધ રચના તૂટી જશે. જેવી પર્યાવરણની આખી રચના હશે, જે ઝાડ રચાયેલી છે, આપણે લાસ્ટ વિડીયોમાં આપણે લાસ્ટ ચેપ્ટરની અંદર ભણ્યા હતા કે આહાર ઝાડ, આહાર શૃંખલા, આ બધી વસ્તુ જે ભણ્યા છીએ તે એક આયોજનબદ્ધ રીતે જોડાયેલી છે, સંકળાયેલી છે. જો એમાં જો તૂટવાનું ક્રિયા થશે, જો એ તૂટશે તો તેનું આપણે રક્ષણ પણ કરવું પડશે. રક્ષણ કરવા માટે તેની સાથે સમારકામ પણ જરૂરી છે. માની લો કોઈ આપણા ઘરની અંદર કોઈ પણ વસ્તુ તૂટી જાય છે તો આપણે એનું સમારકામ કરાવીએ છીએ. ઇવન આપણે આપણા શરીરની અંદર પણ કોઈ પણ ભાગને ઈજા થાય છે તો એના ઉપર પાટો બાંધીએ છીએ અથવા તો કોઈ ટ્યુબ કે એવું લગાવીએ છીએ. તો આ દરેક વસ્તુ આપણે એના સમારકામ કરીએ છીએ કે જ્યાં પણ આવું વસ્તુ થઈ રહી છે કે જ્યાં પણ નુકસાન થયું તેનું આપણે સમારકામ કરીએ. તો એમ પર્યાવરણની અંદર આ સજીવો દ્વારા જે પણ નુકસાન થતું હોય કે અથવા તો જે સમયની સાથે જે પણ બદલાવ આવતા હોય તો તેની સાથે એનું રક્ષણ અને સમારકામ પણ જરૂરી છે. તથા એ દરેક સમારકામ એટલે શું? તો કે અણુ અને પરમાણુની કાર્યશીલતા અને ગતિશીલતા રહે તે માટે. તો અણુ અને પરમાણુ જે છે તે એકબીજાની સાથે સંકળાયેલા છે જ. આપણું શરીર પણ અણુ પરમાણુનું જ ક્યાંક ને ક્યાંક બનેલું છે. તો દરેક વસ્તુ જે બનેલી છે તે પરમાણુ અને અણુની કાર્યશીલતા કે કાર્ય થવાના કારણે આપણી વૃદ્ધિ પણ થઈ રહી છે. સજીવોની વૃદ્ધિ પણ તેના આધારે છે અને તેની ગતિશીલતા રહે છે. તો આપણા શરીરની અંદર જે બ્લડ સર્ક્યુલેટ થઈ રહ્યું છે તે તેના ગતિશીલતાના કારણે આપણા માથાના વાળથી લઈને છેક પગની આંગળીઓ સુધી દરેક જગ્યાએ આપણું બ્લડ સર્ક્યુલેટ થઈ રહ્યું છે અને સર્ક્યુલેશનના કારણે જ આપણા શરીરની અંદર દરેક ભાગો કાર્યરત છે. તો આપણે સમજીએ કે દરેક ક્રિયાઓ સૂક્ષ્મ સ્તરે આપણા શરીર કે પર્યાવરણમાં થતી જ રહે છે. તો જેટલી પણ જૈવિક ક્રિયાઓ છે એ પર્યાવરણ તથા આપણા શરીરની અંદર કે અથવા તો કોઈ પણ આજુબાજુમાં જેટલી પણ વસ્તુ સંકળાયેલી છે ત્યાં ક્યાંક ને ક્યાંક આ બધી ક્રિયાઓ થતી રહે છે. તો આ જૈવિક ક્રિયાઓની જે પ્રસ્તાવના આપણે સમજ્યા કે પ્રસ્તાવનાની અંદર જૈવિક ક્રિયાઓ કઈ રીતે થાય છે તે દરેક વસ્તુ આપણે સમજ્યા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ વધીએ. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે પોષણ એટલે શું અને તેના બે પ્રકાર છે, તેના વિશે આપણે અભ્યાસ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પોષણ એટલે શું અને તેના પ્રકારો. આપણે જાણતા હોઈએ કે પોષણ એટલે સીધો સંબંધ એના ખોરાક સાથે હોય. તો આપણને પ્રશ્ન થાય કે પોષણ કેમ જરૂરી છે, કેમ આપણે ખોરાક લઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે બધા જ વ્યક્તિઓને જે પણ કામ કરવું હશે અથવા તો કામ ન કરતાં પણ ઉર્જા જતી હોય છે, આપણે થાકી જતા હોઈએ છીએ. તો દરેક વસ્તુ માટે આપણે ખોરાકની જરૂરિયાત રહેતી હોય અને આપણે ખોરાક ખાઈએ તો આપણને ઉર્જા મળતી હોય છે, શક્તિ મળતી હોય છે. તો પોષણ એના માટે જ જરૂરી છે કે આપણે કામ કરવા માટે અથવા તો વિવિધ પ્રકારના જે કાર્યો કરવા હોય, પછી દોડવું હોય, કામ કરવું હોય, લખવું હોય, વાંચવું હોય, ગમે તે વ્યક્તિ તમે ગમે તે કામ કરતા હશો તો દરેક વખતે ઉર્જા તો ખર્ચાતી જશે. તો ઉર્જાના સ્ત્રોતનું શરીરની બહારથી અંદર સ્થળાંતર કરવાની ક્રિયાને પોષણ કહેવાય છે. કે આપણે જે પણ વસ્તુ ઉર્જાના હેતુથી આપણે ખાઈએ છીએ તો આ વસ્તુ છે કે જે પોષણ કહેવામાં આવે છે. પોષણના બે પ્રકાર છે, એક સ્વયંપોષી પોષણ અને બીજું છે વિષમપોષી પોષણ. આ વિડીયોમાં આપણે સ્વયંપોષી પોષણ વિશે જાણીએ. તો સ્વયંપોષી પોષણ એટલે શું? સ્વયં એટલે પોતે, કે જે પોતે જ પોતાનો ખોરાક બનાવતા હોય તેવા સજીવો જે સ્વયંપોષી પ્રકારનું પોષણ કરતા હોય છે અને તેને આપણે કહીશું સ્વયંપોષી પોષણ કહીશું. તો પોતાનો ખોરાક જાતે બનાવે તેને સ્વયંપોષી પોષણ કહેવાય. તથા વનસ્પતિ અને બેક્ટેરિયા, આ બે વસ્તુ એવી છે કે જે પોતાનો ખોરાક જાતે બનાવતા બે પ્રકારના સજીવો એવા છે. તો વનસ્પતિ જ્યારે પાણી અને CO2નો ઉપયોગ એટલે કે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે. આપણે જાણીએ છીએ કે આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા આપણે ગયા અમુક ચેપ્ટરની અંદર પણ ભણ્યા આવીશું અથવા ગયા ધોરણોની અંદર પણ ભણાયા આવીશું કે જે ગ્લુકોઝ બનવાની જે પ્રક્રિયા છે એ ગ્લુકોઝ બીજું કશું નથી કે એ ઉર્જાનો એક સ્ત્રોત પૂરો પાડે છે. એ પછી વનસ્પતિ હોય કે કોઈ મનુષ્ય હોય, દરેક વ્યક્તિ માટે કે દરેક સજીવ માટે એક ગ્લુકોઝની જરૂરિયાત રહે છે. તો તે કાર્બોદિત સ્વરૂપે ખોરાકનો સંગ્રહ કરે છે. આપણા શરીરમાં ગ્લાયકોઝન સ્વરૂપે સંગ્રહ થાય છે. આપણા શરીરની અંદર જે સંગ્રહ થયો એ શેના સ્વરૂપે થાય છે? ગ્લાયકોઝન સ્વરૂપે. અને ખોરાકનો સંગ્રહ સ્ટાર્ચ સ્વરૂપે શેમાં થાય છે? વનસ્પતિમાં થાય છે. તો પ્રક્રિયા એક આપણને આપેલી છે CO6CO2 + 12H2O અને સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ. વિદ્યાર્થી મિત્રો, ક્લોરોફિલ નામનો શબ્દ આપ ખાસ યાદ રાખજો. ક્લોરોફિલ શબ્દનો ઉપયોગ એ સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીની અંદર જે
કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની પ્રક્રિયા થઈને ગ્લુકોઝ બનાવે છે અને સાથે ઓક્સિજન અને પાણી છૂટું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે અથવા તો ખોરાક બનાવીને પોતે ક્યાં એનો સંગ્રહ કરે છે તે વસ્તુ જોઈ. હવે આપણે જોઈએ કે એક મરુદ્ભિદ વનસ્પતિનો એક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મરુદ્ભિદ વનસ્પતિની એક ખાસિયત છે વિદ્યાર્થી મિત્રો. શું કે રાત્રે જે હોય છે, રાત વખતમાં તે CO2નું શોષણ કરે છે, કે પોતે ગ્રાસ્પિંગ શેનું કરે છે? કાર્બન ડાયોક્સાઇડનું. અને એક મધ્યવર્તી નિપજ બનાવે છે. એટલે કે ખાલી એક પ્રક્રિયાના આધારે એક વચ્ચે એક નિપજ મળી પછી શું કરે કે દિવસની અંદર ક્લોરોફિલનું ઉત્સર્જન કરે. ક્લોરોફિલ અને જ્યારે સૂર્યપ્રકાશની હાજરી હોય ત્યારે એ મધ્યવર્તી નિપજ અને સૂર્યપ્રકાશની હાજરી દ્વારા એ પોતે કાર્બોદિત પદાર્થોનું ઉત્પન્ન કરે છે, કે કાર્બોદિત પદાર્થોનું ઉત્સર્જન કરે છે. તો મરુદ્ભિદ વનસ્પતિની એક આ ખાસિયત છે. તથા હવે જોઈએ કે ક્લોરોફિલ, હરિતકણ વિશે તો તમે અભ્યાસ ગયા ધોરણની અંદર પણ કર્યો જ છે. તો હરિતકણ શું છે? તો ક્લોરોફિલ એટલે કે પર્ણની ક્યાં હોય છે? તે તો વનસ્પતિમાં એ પર્ણની અંદર હોય છે. તથા રંગ કેવો હોય? તેનો લીલા કલરનો રંગ હોય છે. અને કોઈ પણ વનસ્પતિ લીલી કેમ છે? તો લીલું હોવાનું એક મેઇન રીઝન એનું ક્લોરોફિલ, કે જે હરિતકણ તરીકે ઓળખાય છે, એ ક્લોરોફિલના કારણે તે કેવી હોય છે? લીલા કલરની હોય છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એક ક્લોરોફિલના દ્વારા થઈને પોતાનો ખોરાક જાતે બનાવતા હોય છે. જે પર્ણો છે એ પોતાનો ખોરાક આ ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશની હાજરી દ્વારા પોતાનો ખોરાક બનાવતા હોય છે. હવે આપણે જોઈએ કે વનસ્પતિ CO2 લે છે. આપણે કે એમ જાણીએ છીએ કે વનસ્પતિ CO2નું પોતાનું ગ્રાસ્પિંગ કરે છે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. તો CO2 લે છે ક્યાંથી? તો એ પણ આપણને પ્રશ્ન થાય. તો આપણે જોઈએ કે CO2 શેમાંથી લે છે? તો કે પર્ણ ઉપર નાના નાના છિદ્રો આવેલા હોય છે. કોઈ પણ વનસ્પતિ હશે તેના પાંદડા ઉપર નાના નાના છિદ્રો હશે, જે કદાચ નરી આંખે પણ ન જોઈ શકાય. તો તેને કહેવાય છે વાયુરંધ્રો અથવા પર્ણરંધ્રો તેને કહેવામાં આવે છે. અને તે વાયુઓની જે આપલે થશે, કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનની જે આપલે થઈ રહી છે, તે વાયુઓની આપલે પણ આ પર્ણરંધ્રો અથવા તો વાયુરંધ્રો દ્વારા થાય છે. અને તે મૂળ અને પ્રકારમાં પણ હાજર હોય છે. જે આપણે વનસ્પતિનું મૂળ હશે, કે જે મૂળ પોતે પાણીનું શોષણ કરશે તેમાંથી, તે મૂળની અંદર પણ એ હાજર હોય છે. તથા જે પાણીનું બાષ્પોત્સર્જનની જે ક્રિયા થાય છે, જે પાણી એમાંથી ઉડી જાય છે, જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા જે પાણીનો ઉપયોગ થતો હોય, તે બાષ્પોત્સર્જનની ક્રિયા પણ પર્ણરંધ્રો દ્વારા થતી હોય છે. તથા ઘણી વખત રક્ષક કોષો, આપણને એમ થાય કે સર કાણા જેમાં છિદ્રો હશે, તો છિદ્રો હોવાના કારણે તો પાણી આવે તો છે, કે શ્વાસ આવે તો છે, વાયુ તો લે છે, તો બહાર પણ નીકળતો જ હશે. તો શું ખુલ્લું રહે? ના, એ રક્ષક કોષો દ્વારા વાયુરંધ્રને ખોલબંધ કરવાની ક્રિયા થતી હોય છે. કોના દ્વારા થાય છે? રક્ષક કોષો દ્વારા તેની ક્રિયાઓ થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, નાઇટ્રોજન એ ખૂબ જ અગત્યનો સ્ત્રોત કહી શકાય વનસ્પતિ માટે. તો નાઇટ્રોજન જે છે, ઘણી એવી વનસ્પતિઓ જે સ્થળજ વનસ્પતિ, કે જ્યાં ગમે ત્યાં રસ્તા ઉપર ઉગી નીકળતી હોય છે, તે એ નાઇટ્રોજન છે, મેગ્નેશિયમ છે, આવા અમુક વાયુઓ, અમુક તત્વોનો ઉપયોગ કરતા હોય છે પોતાના ખોરાક માટે, પોષણ માટે. તો એમાંથી નાઇટ્રોજનની વાત કરીએ તો નાઇટ્રોજન એ પ્રોટીન સંશ્લેષણ માટે ખાસ અગત્યનો સોર્સ કહી શકાય, ખાસ અગત્યનો સ્ત્રોત કહી શકાય. તો આપ MCQ માટે પણ આપ યાદ રાખી શકો છો. એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય કે નીચેનામાંથી કયો પ્રોટીન સંશ્લેષણ માટેનો વાયુ છે? તો તે આપણે નાઇટ્રોજન ગણી શકીએ. નાઇટ્રોજન બે સ્વરૂપે એમાં હોય છે. એક નાઇટ્રેટ કે નાઇટ્રાઇટ સ્વરૂપે તેમાં જોવા મળે છે. અને રાઇઝોબિયમ બેક્ટેરિયા દ્વારા તેનું સ્થાપન થતું હોય છે. તો વનસ્પતિ દ્વારા જે સ્થાપન જે થશે તે કોના દ્વારા થાય છે? રાઇઝોબિયમ દ્વારા વનસ્પતિની અંદર નાઇટ્રોજનનું સ્થાપન કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયો લેક્ચરની અંદર જૈવિક ક્રિયાઓ શું છે, કેવી રીતે થાય છે, આપણા શરીરની અંદર જેટલી પણ ક્રિયાઓ થાય છે, દરેક ક્રિયાઓ જૈવિક ક્રિયાઓ જ છે. આપણે આરામ કરતા હોઈશું ત્યારે બી પોષણની જે ક્રિયા, પાચનની જે ક્રિયા ચાલુ છે, તે પણ એક જૈવિક ક્રિયા જ છે, જેના દ્વારા આપણી ઉર્જા ખર્ચાય છે. અને સવારે જ્યારે ઉઠીએ છીએ, જ્યારે ઊંઘીને સવારે ઉઠીએ ત્યારે પણ આપણે ભૂખ લાગી હોય છે. તો એ ભૂખ લાગવાનું કારણ જ એ છે કે આપણે રાત દરમિયાન જે પાચનની ક્રિયાઓ થઈ, તે આપણા અંગો દ્વારા એ ઉર્જાનું શોષણ કરવામાં આવ્યું. અને શોષણ કરવાના કારણે સવારે ફરીથી આપણને ઉર્જાની જરૂરિયાત રહે છે. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે જૈવિક ક્રિયાઓ તથા પોષણ અને તેના પ્રકારો વિશેનું, એમાંથી પહેલો પ્રકાર સ્વયંપોષી પોષણ જાણ્યા. આવતા વિડીયો લેક્ચરની અંદર આપણે વિષમપોષી પોષણ વિશે જાણીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ધોરણ 10ના તમામ વિદ્યાર્થીઓ સાથે પહોંચાડો. આપનો ખૂબ ખૂબ આભાર.